हेलो फ्रेंड, तो आज बनाईशू फूलवड़ी दिवाળી માટે। तो आ वीडियो ध्यान थी जोजो। तो સૌથી પહેલાં દહીં લીધું છે અને વરિયાળી, લાલ મરચું, મીઠું સ્વાદ પૂરતું, ગરમ મસાલો, તલ અને મોરસ લીધી છે અને તેલ અને મરિયાનો ભૂકો એક ચમચી લઈને આવી રીતે હલાવી દેવાનું કે બધા મસાલા મિક્સ થઈ જાય। પછી આખા ધાણા અને થોડુંક તેલ નાખ્યું છે। પછી પાછું બધું મિક્સ કરી દીધું છે કે મોરસ ને એવું બધું ઓગળી જાય। હવે આપણે લોટ નાખી દેવાનો કે તમારે જેટલી ફૂલવડી બનાવી હોય એટલી। બધું ચમચી વડે બધું મિક્સ કરી દેવાનું કે આપણે આ ફૂલવડી આપણે તમારા પાસે જારો ના હોય તો તમે પિત્તળના સંચાથી પણ બનાવી શકો અને દૂધની કોથળી આવે એના પણ બનાવી શકો। તો અમે તમને બે રીતે બનાવીને બતાવીશું કે તમારા પાસે સંચો ના હોય તો તમે દૂધની કોથળીમાં નાખીને તમે બનાવી શકો। તો હવે આપણે થોડુંક પાણી લઈને આવી રીતે લોટ બાંધી દઈશું અને આ ફૂલવડીને બહુ ગૂંદળવી પડે કે એકદમ એક રસ થઈ જાય ને બહુ સરસ ખાવામાં સરસ લાગે, એટલે ગૂંદળવો પડે લોટ અને થોડીક વાર રવા દઈશું। પછી એમાં થોડુંક પાણી લેવાનું, એમાં ખાવાનો સોડા નાખીને આવી રીતે ચમચીથી હલાવી દેવાનો અને પછી આવી રીતે નાખીને અને થોડોક લોટ ગૂંદળવાનો કે એકદમ જે પહેલાં તમે બાંધ્યો એકદમ લાલ દેખાશે, પછી આવી રીતે ગૂંદળશો એકદમ કલર એકદમ ચેન્જ થઈ જશે। એને સારી રીતે ગૂંદળવો પડે અને ગૂંદળીને પછી ફૂલવડી પાડવાનું ચાલુ કરવાનું। તો આવી રીતે સંચો લીધો છે અને સંચાની જાળી અમે જાતે બનાવી છે કે પિત્તળની એક વાટકી હતી, આપણે ઇડલીની વાટકીમાં અમે આવી રીતે કાણું પાડીને જાળી બનાવી છે અને આવી રીતે તેલ લગાવીને આવી રીતે ચણાનો લોટ ભરી દેવાનો। હવે થોડુંક નાખીને જોઈ જવાનું કે પહેલાં તેલ ગરમ ફૂલ થઈ જાય પછી થોડોક ધીમો કરી દેવાનો ગેસ અને પછી પાડવાનું ચાલુ કરવાનું કે તમારે ઉપરથી એકદમ લાલ થઈ જાય અને અંદરથી કાચું ના રહે, એટલા માટે ગેસ ધીમો કરી દેવાનો। તેલ થોડુંક આમ સહેજ હનેવાય જેવું રાખવાનું અને આવી રીતે પાડી દેવાની। પછી બધી આવી રીતે પડી જાય પછી ધીમા ગેસથી જ ફૂલવડી બનવાનું ચાલુ રાખવાનું કે સારી રીતે બધો આમ ફૂલવડી ચડી જાય। હવે ધીમે ધીમે ચડાવવા દેવાનું। હવે આપણી આ ફૂલવડી ચડી જઈ છે। તો હવે અમે તમને બીજી રીતે બતાવીશું દૂધની કોથળીમાંથી કેવી રીતે અમે ફૂલવડી બીજી બનાવી।
હવે આપણે દૂધની કોથળીમાંથી પાડીને બતાવીશું કે દૂધની કોથળી આવી રીતે બધો મસાલો નાખી દેવાનો અને આવી રીતે થોડુંક કાપી નાખવાનું અને આવી રીતે પાડવાની. અને દૂધની કોથળીમાંથી પણ સરસ પડશે. આ મેં પહેલી જ વાર બનાવી આવી દૂધ. આમ તો અમે સંચામાં જ બનાવીએ છીએ, પણ તમને બતાવવા માટે અમે આવી રીતે પણ બનાવી કે દૂધની કોથળીમાં પણ પડે. તમારા પાસે સંચો ના હોય અને જારો ના હોય તો તમે દૂધની કોથળીમાં પણ આવી રીતે ભરીને તમે બનાવી શકો છો. હવે આ ફૂલવડીને ધીમે ધીમે ચડવા દો અને ચડી જાય પછી આવી રીતે જારાથી હલાવી દેવાનું. અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. હવે આ ફૂલવડી ચડી ગઈ છે, હવે એને ઉતારી દઈએ. જય માતાજી.